मुझको सूली पे बादशाह जफर का कलाम मुझको सूली पे चढ़ाने की जरूरत क्या है मुझको सूली मुझको सूली पे चढ़ाने की जरूरत क्या है, मेरे हाथों से कलम छीन लो मर जाऊंगा। यह शायर है यह मेरे हाथों से कलम छीन लो मर जा મુજકો शीशे के घरों में
नजर महफिल में पापी पारी किसी पर नजर गई, हमने बचाई लाख मगर हमने बचाई लाख मगर फिर उधर गई महफिल में बाजी पर किसी हमने बचाई हमने बचाई राख मगर हमने बचाई राख मगर फिर उधर गई महफिल में बाजी पर किसी पर नजर हमने बचाई राख मगर हमने
बताई राख मगर फिर भर गई महफिल में बाजी पर किसी पर नजर गई किसी पर नजर गई किसी पर नजर એ તો અનુભવી માણસ છે યાર. મારી પસંદગી હશે ને મને લાગે તમે બધા એવા જ બેઠા હો, તમારી પસંદગી ખાસ હશે. બખુદા અભી તો મુઝે કોઈ તો મુજે ફિર યે ક્યા બાત હૈ ફિર યે ક્યા બાત હૈ કે દિલ કહીં લગતા હી નહીં બાત દે મુજે ફિર ફિર કે દિલ લગતા ઉદાસી સે ભર આઈ ભર આઈ સિર્ફ ચહેરા
मुसाफिर
की तरह सिर्फ एक बार मुलाकात का मौका दे दे हम तेरे शहर में आए हैं मुसाफिर की तरह सिर्फ एक बार मुलाकात का मौका मुसाफिर की तरह मेरी मंजिल है कहाँ मेरा ठिकाना सुबह तक तुझ बिछड़ कर मुझे जाना है कहाँ सिर्फ एक बार मुलाकात का मौका दे दे हम तेरे शहर में आए हैं मुसाफिर की तरह कब का पाते हो
कम था हम तेरे शहर में मुसाफिर की तरह બહુ ઓછી પણ બહુ શબ્દો બહુ સારા છે, કમ્પોઝિશન બહુ સારું છે. એટલે બિહાગમાં ને આ જેવું કંઈક છે, જેવું કંઈક છે. શબ્દો બાપુ બહુ સારા છે ને, એક સૂફી ટાઈપનું છે અને બહુ સારું કમ્પોઝિશન છે અને સાથે શબ્દો મને બહુ પ્રિય છે. એટલે બહુ વિલંબિત મેં ખુદ અપની તલાશ મેં મેં ખુદ અપની તલાશ મેં મેરા કોઈ રહેનુમા નહીં મેં ખુદ અપની તલાશ મેં મેરા કોઈ રહેનુમા નહીં વો ક્યા બતાયે કે રાખ મુજીકો વો ક્યા બતાયે કે રાખ મુજીકો જિને ખુદ અપના પતા નહીં હૈ મેં ખુદ હી અપની તલાશ મેં મુજે તો ઉનકી સજા મિલી મુજે તો ઉસકી સજા મિલી કે મેરી કોઈ ખતા નહીં મુજે તો ઉસકી સજા મિલી કે મેરી કોઈ ખતા જિંદગી કે સફર મેં ગુજર જાતે હૈ જો મુકામ વો ફિર નહીં આતે વો ફિર નહીં આતે જિંદગી કે સફર મેં
अपनी सूरत संवार लो और खुद ही देखो, जो नुक्स होगा दिखाई देगा, ये बेजुबान बोलता नहीं है, जो नुक्स होगा दिखाई देगा, ये बेजुबान बोलता तलाश में मेरा कोई हम प्योर ब्याग क्यों ब्याग મને ફરમાઈ શોધો કેજો એટલે ખ્યાલ આવે. એક હરિહરન ની આપને બધાને સાંભળેલી છે, બહુ સારી ગઝલ છે, તો એ જોગ આધારિત છે. કાશ એસા કોઈ મન ધાક દે, કાશ એસા કોઈ મંઝર હોતા, મેરે કાંધે તેરા સર ગોતા, મેરે કાંધે તેરા સર ગોતા, કાશ એસા ભી કોઈ મંઝર હોતા, મેરે કાંધે તેરા સર
પીલું નો આની છે લિખને પ્યાર કા પહેલા ખત લિખને મેં વક્ત તો લગતા રે ક્યા બાત પ્યાર કા પહેલા ખત લિખને મેં વક્ત તો લગતા રે મેં વક્ત તો લગતા રે પહેલા ખત લિખને મેં વક્ત તો લગતા રે પ્યાર કા પહેલા ખત લિખને મેં વક્ત તો લગતા રે
जिसों की बात नहीं थी उनके दिल तक जाना। जिसों की बात नहीं थी जिसों की बात नहीं थी उनके दिल तक जाना। लंबी दूरी तय करने में वक्त तो लगता, लंबी दूरी तय करने में वक्त तो लगता है। प्यार का पहला खत लिखने में वक्त तो लगता है। लग जाए तो रिश्ते हो या दो, गांठ लग थोक मारू करी हो, गांठ लग जाए तो रिश्ते हो या डोरी। लाख करे को शिश खुलने में वक्त तो लगता है। लाख करे को शिश खुलने में वक्त तो लगता है। प्यार का पहला खत लिखने में वक्त तो लगता है। नए पदों को उड़ने में वक्त तो लगता है। प्यार का पहला खत लिखने वक्त तो लगता, वक्त तो लगता, वक्त तो लगता। ફરમાઈ શું કેજો મને, પછી હું ગાઈ રાખું છું એમ। એક પેલું ડિન છે આપની બધાને સાંભળેલી જશે, પણ કમ્પોઝિશન થોડુંક મજાવાળું છે એટલે મજા આવશે જરા। નીચે બહુ જૂની ગઝલ છે।
बेवफा से भी प्यार होता, बेवफा से भी प्यार होता है। यार तो फिर भी यार होता है, यार तो फिर यार होता है, बेवफा से भी प्यार होता है, बेवफा से भी प्यार होता है। यार तो फिर यार साथ उनके जो है रकीब तो क्या, साथ उनके रकीब तो क्या, फूल के साथ खार होता, फूल के साथ खाता है वही फूल के साथ खार होता है। यार तो फिर यार होता है, बेवफा से प्यार होता है। जब वो होते हैं सहने गुलशन में, जब वो होते हैं होते जब वो होते हैं, जब वो होते हैं शहने गुलशन, मौसम बहार होता है। याद तो फिर याद होता है, बेवफा से भी प्यार એકાદી બે ગુજરાતી લઉં હે? ક્યાં વાત હે, ક્યાં વાત હે, જય હો ચારુકાશી નો
કટારી પાડી જે લાગી, કટારી પાડી જે લાગી, તમારી યાદ આવે છે. ઈકો જરા બોલ સકે ના વધારે આવે છે. કટારી કટારી જે લાગી, કટારી કાગ જે લાગી, તમારી યાદ આવે છે. રહું છું રાત ભર જાગી, તમારી યાદ આવે છે. કટારી કાળી જે લાગી, તમારી યાદ તસવીર જો રાત ભર આવો તને સપને આ જોગનો થોડો પ્રયોગ કર્યો છે શબ્દો માટે. દિવસ તસવીર જો બદલાઈ બહુ ગયો છું તમને મજાયા પછી. જોગો દિવસ તસવીર રાત ભર આવો તમે સપને. લગન લગન મુજને છે લાગી, તમારી યાદ આવે છે. કટારી કાળી જે લાગી, તમારી યાદ ચલે આવો જહાં તુઝે આવાજ દે તુમકો કહાં હો વો અકેલે. ચલે જહાં વરસાદ જતો છે. ઉઘાડી ચાંચ ને રાખી, ઉઘાડી ચાંચ ને રાખી, વિવાદ સાદ ને ચાંચ.
સારંગ. બુઝાવો પ્યાસ છે લાગી તમારી, યાદ આવે છે કટારી વાડી જે લાગી તમારી, યાદ આવે છે તમારી, યાદ બદલતે હૈ તો ચહેરે ભી બદલી જાતે ch
પવન પહોંચે
હવે તો મને ચા પીવી છો. Yeah, I'm so sorry.
तुमसे मोहब्बत तुमसे शिकायत और किसी से गिला नहीं है। जिंदगी कितनी खूबसूरत जिन्हें अभी ये पता नहीं। कोई बहुत प्यार कर जिन्हें अभी तक मिला नहीं है। जिंदगी कितनी खूबसूरत जिन्हें अभी ये पता नहीं है। पता नहीं। वो गिरते तुम वो सारे अंगना पूरे खिले बरसे का सर बरसे का सर झूम के મહેંદી સંસદ ની લઈ લો રંજ સહી દિલ હી દુખાને કે લિયે સહી દિલ હી દુખાને કે લિયે રંજ સહી I'm not afraid to die.
मोहब्बत करने वाले कम होंगे, मोहब्बत करने वाले कम होंगे, तेरी ખાન સાહેબ ની ગઝલોમાં તો રાગ પ્રોપર જ હોય, પણ હું એમ કહું કારણ કે મારાથી યાદ પૂરો ન થાય એટલે કેવું પડે. ભૂખી રૂખી તારા બજતા ગુલો ને રંગ ભરે બાજનો ભરે ગુલો ને. હા, ગુલો ને રૂ
ફરે બાજે ચલે બહુ સારી રચના લૂંટી કોણ ગાયું નજર મિલાવી નજર થી દિલ લૂંટી કોણ ગાયું ખીલી ન ખીલી કરીઓ ક્યાં તો ચૂંટી ચૂંટી કોણ ગાયું રે રે ભાઈ ચૂંટી કોણ ગયું નજર મિલાવી નજર લૂંટી કોણ ગયું ખીલી ન ખીલી કરીઓ ચૂંટી કોણ ગયું રે રે ભાઈ ચૂંટી કોણ ગયું નજર મિલાવી સુંદર અને ખૂબ લાંબા સમય પછી આવો પહેલો ફિલ્ડ જોયો કે જ્યાં ચારે બાજુ સંગીતકારો જ બેઠા હોય, ઝાડકારો બેઠા હોય અને એ ઘરના આંગણામાં એક એક જણો પારખું છે બધા, એની વચમાં જ્યારે હરિભાઈએ દિલથી સબ બધા મહેમાનોને આવકારી, વધુ વાત તો કહું આનંદની વાત એ છે કે જે સ્નેહીઓ છે એમને આવકાર આપતા જે હરિભાઈનો જે આદર છે ખૂબ ચડિયાતો છે, ખૂબ ગમે છે. આજે એ વસ્તુની શોભા છે કે જે રીતે ઘરે મોટામાં મોટો પ્રસંગ હોય અને મોંઘેરા મહેમાન
કુરજીભાઈ ની વાત કરી કે લંડનમાં ગયા હતા, અનિલભાઈ ની વાત કરી, એક એક જાણે સંબંધોને સાચવાની કોશિશ કરતા હોય એવું આ સંગીતનો ડાયરો ખૂબ આનંદ આપે છે. અને જો આપણે જો વાત જો કરીએ તો પ્રસંગોની વાત છે, પ્રસંગો તો જુઓ નવી ખુમારી લાવે છે, પ્રસંગો તો જુઓ નવી ખુમારી લાવે છે. ને ચેપ કે કેવો છે, પાછી એ જ બીમારી આવે છે. ડોક્ટરો બેઠા છે એમ કેમ કરી, અને આ જખમી હૃદય રૂજે હવે ફરી ફરી પાછી એ જ બીમારી આવે છે. ફરી સરી હરિભાઈને અને આ પ્રસંગને આવકારતા, અને આવા સંગીતકાર મીરની જ્યારે વાત જ્યારે જોઈ ત્યારે ખરેખર આમનો તો શું છે, સંગીતકાર એ એમનો શીખવો નથી પડતો, એમના બ્લડમાં હોય છે. અને આ સંગીતનો આજે હૃદયથી જે આપણે માણ્યો છે, ફરી સરી આયોજક હરિભાઈનો અને આપણા બધાનો, કે આપણે આવો ને આવો એકતા સાથે સંગીતની આ યુનિટી કચ્છમાં પણ આપણે કહીએ કે અમે આવી રીતે, એમાં ડૉક્ટર હોય, વકીલ હોય, વડીલો હોય, જંગ દીકરાઓ હોય, એની વચ્ચેનો આ માહોલ. ફરી સરી હરિભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીને વિરમું છું. જય માતાજી. બાપુએ ખૂબ સરસ વાત કરી, ને વાત એમની સાચી છે કે ભેગા થઈને એક જે મોજ કરી એ જ સાચી મજા છે. આપણે જોવા જઈએ તો ઘરે પ્રસંગ હોય ને તોય પણ લોકો પ્રોગ્રામ નથી કરતા, હરિભાઈ એમને એમ પ્રોગ્રામ કરે હોય એવું છે. હરિભાઈ માટે તાળિયા. આપણા બાપુનો આગ્રહ છે કે આપ પધાર. હરિભાઈ ગોર, બાપુની ઈચ્છા છે કે આપણે હરિભાઈનું સન્માન કરવું છે. સાચી વાત છે. વાહ વાહ. એવા જ આપણા જેને આપણે સાંભળીએ છીએ ને ખૂબ મોજ લઈએ છીએ, મજા આવે છે, એવા કાદરભાઈ મીરનું સન્માન કરશે આપણા જોરાવરસિંહજી રાઠોડ સાહેબ તેમજ શંકર આપણે ઝવેરીલાલ સોનેજીભાઈ. એવી જ આપણે મોજ કરાવે છે એવા જીગરભાઈ માકડને વિનંતી કરીશ કે આપ અહીં વધારો. જીગરભાઈ આપ વગર પણ પ્રોગ્રામ અધૂરો છે ભાઈ. સાથે શંકરભાઈ આવશે, હરિભાઈ ગોર, સાહેબને વિનંતી કરીશ કે આજ આપના પ્રસંગે બે શબ્દ કહીશો. એકચ્યુઅલી એવું તો દર વખતે આટલા વર્ષો પછી એમ તો નહીં કહી શકાય કે અમે બહુ બિઝી રહીએ છીએ, પણ કોવિડ પછી થોડુંક એવું થઈ ગયું છે કે બિઝી રહેવાય જ છે, ખાસ કર જ્યારે આ હાર્ટનું ને કાર્ડિયોલોજીનું બધું સ્ટાર્ટ કર્યું ત્યાર પછી વધારે બિઝી રહેવાય. એકચ્યુઅલી હરિભાઈ તમે જ્યારે ફોન કર્યું, હું બહુ ફ્રેન્કલી કહું છું, તો મને એમ થયું કે આવા બધા પ્રસંગોમાં હું જઈ જ નથી શકતો, કેટલા વર્ષો થઈ ગયા. એટલે તમે અને જે રીતે તમે કીધું, આઈ થિંક ઘણા બધા લોકોએ આ વાત કરી, અને હું એમાં ખાસ આઈ કેન સે 100% કે તમે જેવી રીતે આગ્રહ કર્યો હતો એ એટલું સરસ હતું. એટલે અમે બે જણાએ નક્કી કર્યું કે ભાઈ ગમે એવા સંજોગ હશે પણ અમે તો અહીંયા હાજરી આપશું જ. એટલે ખાસ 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 થેન્ક યુ, કેમકે અમને અમારા રૂટીનમાંથી બહાર કાઢવામાં પણ તમે સક્સેસફુલ રહ્યા છો. થેન્ક યુ સો મચ. અને કાદરભાઈ મીર વોઝ એક્સેલન્ટ, તમને તો ઓળખું છું ઘણા વર્ષોથી. અને ઉલટાનું હું આજે સોનેજીભાઈને કહેતો હતો કે ભાઈ ઘણા વર્ષો પછી બધા એ જ વસ્તુ ને એ જ વસ્તુ આમ જેવી રીતે પહેલાં આમ 15-20 વર્ષ પહેલાં કરતા હતા એ બધું યાદ આવે છે. થેન્ક યુ સો મચ, થેન્ક યુ સો મચ ફરીથી અમને બોલાવ્યા એના બદલ ખાસ ખાસ થેન્ક યુ. સાહેબ ખરેખર બીજી રહેતા હોય છે, પણ હરિભાઈનું પ્રેમ એમને ખેંચી લાવ્યું છે. એવા જ લોણા સમાજના વડીલ સેવાભાવી ડૉક્ટર
પી એન આચાર્ય સાહેબને વિનંતી કરીશ કે સાહેબ આજના પ્રસંગે આપ બે શબ્દો કહીશો. ડૉક્ટર પી એન આચાર્ય સાહેબ. સૌ મ્યુઝિક લવર મિત્રોને પ્રણામ. આપણે સંગીત માણવા આવ્યા છીએ, થોડું લાંબુ થાય એ પણ ન ગમે, પણ હરિભાઈએ મને 40 વર્ષે યાદ કર્યો એનો મને ખૂબ આનંદ છે. મારી કારકિર્દીની શરૂઆતમાં રાવ સાહેબ TMT નહોતું, એમને એ જમાનામાં છાતી દુખી. અમિતભાઈ એમનો એમ નિર્ણય ના થાય, તમે દોડો. મારી ચેમ્બરમાં દોડાય, અમે માથે મારે ઉભા, મોનિટર નહોતું, અને દોડી ગયા. અમિત હવે વાંધો નથી, તો હજી દોડે છે. અને હમણાં મળવાનું થયું એને, અનિલભાઈ સાથે હતા અને આવવાનો મોકો મળ્યો. સાહેબે દિલની વાતો કરી, કોઈએ બીજી વાત કરી, ભાઈએ દિલની શાયરી કરી, અમે દિલના ડૉક્ટર વાતો શું કરીએ. પણ એ જમાનો હતો જ્યારે કોઈ સાધન નહોતું, સ્ટેથોસ્કોપ વગર નિદાન નહોતું થતું, 3 ઉપર 4 ઓપરેશન નહોતું થતું, મોતિયો જેવો તેવો 100 રૂપિયામાં થતો, હવે એ 1 લાખે પહોંચ્યો તો સરખો નથી થતો. એ જમાના સુધી પહોંચી ગયા. સરકારી દવાખાનાનો ટાઈમ, અમે લોકો ભણીએ જે આવડ્યું હોય ને જે ઈચ્છા હોય એટલું ભણ્યા હોઈએ, કોઈ દબાવીને ભણાવે નહીં. પણ તેથી ડોનેશન નહોતું, હતા બધા ક્રીમ. સાહેબ ફ્રેડ હૈદરાબાદથી આવ્યા હતા, મારા ખાસા જુનિયર અને મારી ક્લિનિકમાં ખૂબ બેસેલા છે એને અલકાબેન, અને બહુ મજાઓ માણી છે. પછી ભણી રહ્યો એટલે સાચું શિક્ષણ આવે. હવે એ વખતે પ્રાઇવેટમાં લોકોને વિશ્વાસ કરો પણ દવાખાનાઓ છે, સરકારીમાં જવાનું હોય. એટલે અમારે જામનગર મેડિકોલનો એક રિવાજ કે ડૉક્ટરને સારો ટ્રેન કરવો હોય તો પહેલાં પોરબંદર મોકલવો. અને એ વખતે પોરબંદરમાં બાપુને ખબર છે શું હતું. હવે એ પોરબંદરની અંદર 40ની એક આખી બેચ ઇન્ટર્નશીપમાં જાય, 40 જણા. હો આંટા મારતા હોય, વોરા સાહેબ આવે એટલે બેસી, વોરા સાહેબ આવે આંટા મારે, વોરા સાહેબ આવે જ નહીં. 9 વાગ્યાના આંટા મારી હાજરી પૂરાય નહીં. હાજરી ના પૂરાય તો 133 સ્ટાઇપન્ડ હતું મહિનાનું, એ મળે નહીં તો રોટલો ક્યાંથી ખાવ. 10:30 સાહેબ આવે એટલે અમે બધા ઊંચા નીચા હોઈએ, બેસી જાઓ જ્યાં જગ્યા જડે અહીંયા બેસી જાઓ. અને વોરા સાહેબ અમે અમે આ બાજુ. હવે તમારે કોઈએ કાંઈ બોલવાનું નથી, 3-3ના ગ્રુપમાં 11 ગ્રુપ બનાવી નાખો, બારે ધબા ધબી હોય. ગવર્મેન્ટમાં તો એ ટાઈપનું છે ને, એટલે સીધા સાહેબ શરૂ કરે, તૈયાર બધા તો ગૌ તૈયાર ચાલુ કરે. કૂતરાના ઇન્જેક્શનવાળા આવી જાઓ, એ જમાનો શું પહેલાં પહેલું કામ એ ગવર્મેન્ટમાં. એટલે લગભગ 100 જણનું ટોળું કૂતરાવાળું આવે, ઓલા 3ને શીખડાવે કે TTAR દો ધબા ધબ પૂરું. બીજું ગ્રુપ ગુમડાવાળા આવી જાઓ, ગવર્મેન્ટ ગુમડું. એ વખતે PPF પેનિસિલિન ઇન્જેક્શન આપતા બાપુ. હું જામનગર ભુજ આવ્યો પહેલો, તમને મળ્યો તો ઓફિસમાં યાદ છે ને બાપુ, મને એક જણાએ ઓળખાણ કરાવી કે સિવિલ સર્જનને પછી મળજો, આ મોટો સિવિલ સર્જન છે આને મળી લેજો. પણ મને બહુ સિવિલ સર્જને રાખ્યો નહીં એમની સેવા, એટલે જલ્દી પ્રાઇવેટ બેઠો. એટલે ગુમડાવાળા આવે, પૈસા ભાગુડો કરે. ડ્રેસિંગવાળા આવી જાઓ, ગવર્મેન્ટનું આ એક લાઈન હોય. આવી રીતે 3-4 પૂરા કરો ને એટલે 250-300 પતી જાય, પછી થોડુંક સમજાવે કે હવે જો ભાઈ પોરબંદર આવ્યા છો ને ઊભા રહેજો. પોલીસવાળા આવી જાઓ દારૂડિયાને લઈને, એટલે એ બધા આવે, એટલે ઇન્ટરનીને ઊભો રાખે. એ સિમ્પલ છે, તેથી મશીન નતા. ઓલા કે સાહેબના પગ વચ્ચેથી નીકળી જા, એ સીધો નીકળે કે હવે હું તો પાછો આવ્યો. પાછો આવી જાય, નથ પીધો અટકે તો પીધો. હેલમ હેલો ટેસ્ટ. આમ કરતાં કરતાં થોડાક જ બાકી રહે, એટલે હવે જો આ થોડા બાકી રહ્યા ને એ તમને નહીં આવડે ને મને. પેટ નીચે અને આ બાજુ દુખે તો સર્જિકલ ઓપીડી, ઉપર દુખે તો મેડિકલ ઓપીડી, છાતી દુખે તો ફિઝિશિયન, કાંઈ ના હોય ઘરે. જય સિયારામ. વાહ સાહેબ, ખૂબ મજા કરાવી આપ તો. સાહેબ એ પણ ખૂબ સારા સંગીત લવર છે, જ્યારે એમની પાસે જઈએ ત્યારે કે પ્રોગ્રામ તમે સારી મોજ કરો છો, આજે એમને પણ આપણે લાભ લઈ શક્યા. પણ એ હા, પણ એ વાત તમે એ સાચી કરી કે પહેલા આમને મળી લ્યો. મને લાગે છે જોરુભાને નહીં મળે એવો કોઈ નહીં હોય, સાચી વાત ને. આપણી વચ્ચે એવા જ જાણીતા ધારાશાસ્ત્રી ને આપણા સૌના સાથી, હંમેશા કોઈ પણ કાર્યક્રમમાં સાથે રહેતા ભાઈ શ્રી શંકરભાઈ સત્યને વિનંતી કરીશ કે આપ આવીને આજના કાર્યક્રમ બે શબ્દ, વધારે નહીં બે શબ્દ,
હરિભાઈ ને આશીર્વાદ આપો કે પાછા આવા કાર્યક્રમ કરતા રહે. હરિભાઈ એમને જ બોલાવ્યા, જેમને એનાથી ખૂબ ખૂબ પ્રેમ છે ને એમને જ હરિભાઈ બોલાવ્યા છે. ભાઈ શ્રી હરિભાઈ, એમના પરિવારના સભ્યો, જનાબ કાદરભાઈ, ઉસ્તાદ જીગરભાઈ અને સંગીતના ઝવેરીઓ, આવા ઝવેરી ક્યાંય નહીં મળે તમને આખા હિન્દુસ્તાનમાં. જે અહીં બેઠા છે સંગીતના ઝવેરી હિન્દુસ્તાનમાં ક્યાંય નહીં મળે. બહુ સમય થઈ ગયો છે. ડૉક્ટર અને દર્દીની વાત બધાને લાગુ પડે. વકીલ અને કોર્ટની વાત કહીશ તો મારા સિવાય કોઈને મજા નહીં આવે. એકલો હું જ વકીલ છું. ખાલી જૂના સ્ટાફ હરિભાઈ બેઠા, મકવાનાભાઈ બેઠા છે ખાલી, બાકી કોઈ નથી કોર્ટવાળા. એટલે એની વાત કરવાને બદલે કાદરભાઈ જે વાત કરી કે હું જે હું જાણું છું એ હું તમારી પાસે રજૂ કરીશ. કાદરભાઈ, તમે જે ગઝલો રજૂ કરી, બહુ જ ટૂંકમાં કહું તો એના લફ્ઝ, સ્વર, લય અને તાકાત કાબિલે ગૌર. આપને જો કુછ ગાયા રૂહ સે ગાયા હૈ. લોક ગાતે હૈ ગલે સે, થોડા અંદર સે, થોડા નાભિ સે. આપને રૂહ સે ગાયા હૈ, ઓર આપને જો કુછ ગાયા હૈ ઓર હમારે કાનો સે હોતા હુઆ હૃદય કો ચિંત તો હમારે રૂહ મે ગયા હૈ. જીગરભાઈ માકડ, વર્ષો પહેલા સોનેજીભાઈને ખ્યાલ છે, માંડવી પીનો ઉસ્તાદ તબલચેરું નામ સાંભળ્યું હતું. પીનો ઉસ્તાદના તબલા સાંભળ્યા તમે એકવાર તો તમે જીવો તાસે તમને યાદ રહી જાય. વર્ષો પછી તમે પીનો ઉસ્તાદની યાદ અપાવી છે, તમને ખૂબ ખૂબ અભિનંદન. આજના યજમાન, આવું સારું સ્થળ કે જેમાં જો ઓક્સિમીટર રાખ્યું હોય તો ખ્યાલ આવી જાય કે ઓક્સિજન લેવલ વધી ગઈ છે. બીપીનું મશીન રાખીને ખ્યાલ આવે કે બીપી લેવલમાં આવી ગયું છે. બહુ જ સારું સ્થળ, બહુ જ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ચાય મેં પીધી નથી પણ સારી હશે એમ માની લઉં છું. બિસ્કિટ સારા હતા, દેખાતા હતા. જમવાનું સારું હશે એમાં કોઈ સવાલ નથી. હરિભાઈ ગોરને અભિનંદન, અને હરિભાઈ ગોર જેવા ધૂની માણસને સહન કરવા માટેનો પરિવારને અભિનંદન. થેન્ક યુ. શંકરભાઈ ખૂબ સારી વાત કરી. આપણા વચ્ચે એવા જ સંગીત લવર આપણા સાથી ભાઈ શ્રી જટુભાને, એવા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ને હરિભાઈના ખાસ મિત્ર અનિલભાઈને વિનંતી કરીશ કે આજ હરિભાઈ માટે બે શબ્દો. અનિલભાઈની વાત કરીએ, તેઓ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે. હાલમાં ફ્લાઇટની સેવા એમણે શરૂ કરાવી છે ને મને લાગે છે ત્યાં સુધી કચ્છીઓની કોઈ પણ તકલીફ એવી નહીં હોય જે એમને ખબર ન હોય. એકને કામ લઈને જ બેઠા હોય જ્યારે જાય ત્યારે કે હવે આ કરીએ આ કરીએ. એવા અનિલભાઈને વિનંતી કરીશ કે આજના પ્રસંગે બે શબ્દો. અનિલભાઈ, પ્રમુખ શ્રી ચેમ્બર ઓફ કોમર્સ. થેન્ક યુ ભાવેશભાઈ. આમ તો મને બોલવાનો બહુ ફાવતો નથી, તમારો આગ્રહ છે એટલે બે શબ્દ બોલશું શંકરભાઈની જેમ. સંગીતકાર અને વધારે બહુ સંગીત પ્રેમી મિત્રો, વડીલો, બધા વડીલો જ છો. ભાવેશભાઈ જે વાત કરી હરિભાઈનો અને મારા ફાઇનાન્શિયલ નથી, પણ હરિભાઈ અને અમે બંને જણા એક ફરિયામાં મોટા થયા છીએ. હરિભાઈના અને અમારા જે સંબંધ છે એ હરિભાઈના અને મારા ફાધરના સંબંધ છે. કે જે જાત્રાઓ આજથી 50 વર્ષ કે 60 વર્ષ પહેલાં
અનેક જગ્યાએ ક્યાંય પણ યાત્રા જવાનું હોય તો મારા ફાધર ને હરિભાઈનો એમનો ફેમિલી બે સાથે હોય વર્ષોથી. અને હરિભાઈથી જે મારા સંબંધ છે એ એ અમે પાંચ ભાઈ નહીં, હરિભાઈ બેઠા છે, અમે છ ભાઈ છીએ એવા સંબંધ છે. અને જ્યારે પણ કાંઈ માનસિકો હોય કે કામનો બોજો હોય તો હરિભાઈને ફોન કરીએ કે હરિભાઈ આચો તો જરા વાર, એટલે એ અડધો કલાક બેસે એને જોઈએ ને એ બેસે ને એ જો વાતું કરે ને એમાં ફ્રેશ થઈ જાય એમ. આ આ અમારા સંબંધ છે. અને એને પણ કાંઈ માનસિક હોય તો એ મારી કરીને આવે કે આજે આ બે ભાઈનું મોઢો જોશું એટલે બરાબર થઈ જશું. એટલે થેન્ક યુ હરિભાઈ. અને આવા ને આવા પ્રોગ્રામ થોડો ટાઈમ પહેલાં હરિભાઈના ઘરે જોતું અને આવા ને આવા પ્રોગ્રામ થતા રહે ને આ પ્રોગ્રામના કારણે આજે આપણે બધાને જે મળવાનો મોકો મળ્યો, રાવ સાહેબને પણ ઘણો ટાઈમથી ફ્લેમિંગો પછી ઘણો ટાઈમ પછી મળ્યા, બધાને સાહેબને હમણાં મળ્યા હતા પણ પાછો ફરીવાર ઘણા વર્ષો પછી મોકો મળ્યો મળ્યા. તો આવા ને આવા કોઈ હરિભાઈ કાયમ બહુ રાખતા જાજો તો આપણે મળવાનું થતું જાય બધાને વડીઓને. થેન્ક યુ, થેન્ક યુ. ખૂબ સરસ ને સાચી વાત કરી કે અનિલભાઈ વાત ઓછી ને કામ વધુ કરે છે, હકીકતની વાત છે. એવા જ લંડન સ્વામિનારાયણ મંદિરના પ્રમુખ ને હરિભાઈના ખાસ સીટુભાઈ પણ જેમને યાદ કરે છે એવા કુંવરજીભાઈ પટેલને વિનંતી કરીશ કે આજના પ્રસંગે આપ બે શબ્દ કહેશો. કુંવરજીભાઈ પટેલ, પ્રમુખ સ્વામિનારાયણ મંદિર લંડન. સૌને જય હિન્દ, જય ભારત. ફર્સ્ટ ઓફ ઓલ કોંગ્રેચ્યુલેશન ટુ હરીશભાઈ, સીતુ, એમના પુત્ર, એમના પરિવાર. થેન્ક યુ ફોર ઇન્વાઇટિંગ સચ અ અનએક્સક્લુસિવ પ્રોગ્રામ. અને આપ સૌ સંગીત પ્રેમીઓને મળી ખૂબ આનંદ થયો. જેમ અનિલભાઈ વાત કરી કે આવા નવા પ્રોગ્રામ કરતા રહેજો તો મળવાનો ચાન્સ મળે. આપણે બધા બિઝનેસ કરી છીએ પણ આ એક સંગીત છે, બધાને આપણે સાથે રાખે છે, એકબીજાની ઓળખાણ થાય છે. ઇટ્સ અ ટેલેન્ટ કે એકબીજાને જાણવાથી કે આપણે શું કરી શકીએ. તો આનું મેઇન રીઝન જે છે સંગીત હરિભાઈને રાખવાનું, એટલીસ્ટ આપણે જે સેવા કરી એની એનાથી વિશેષતા જાણકારી થાય અને એનો એમ છે. એન્ડ વન્સ અગેન બહુ ટાઈમ થઈ ગયું છે એન્ડ મેની મેની કોંગ્રેચ્યુલેશન ફોર ઇન્વાઇટિંગ એન્ડ વિશ યુ ઓલ ધ બેસ્ટ. ભગવાન સો વર્ષ આયુષ આપે અને ખૂબ ખૂબ ધન્યવાદ સૌને. થેન્ક યુ વેરી મચ. આભાર કુંવરજીભાઈ. આપણા કલાકારોને પણ એમ થયું હશે કે અહીંયા કલાકાર નથી, નીચે પણ બધા કલાકારો છે, બધા અલગ અલગ કંઈક કીધું. ને ખાસ તો સાઉન્ડ, મોટા સાઉન્ડ, ખૂબ સારી સેવા. ને એવા આપણા સંગીત લવર ને સંગીતના કાર્યક્રમમાં એમની હાજરી ન હોય એવું બને નહીં એવા ઝવેરીલાલ સોનેજીભાઈને વિનંતી કરીશ કે આજના પ્રસંગે પછી કોઈ નથી, આપ છેલ્લા જ છો. આભાર દીધી ને. જનગણ મન એવું લાગે છે મને, પણ કાર્યક્રમની શરૂઆતમાં જ કાદરભાઈએ વાત કરી, એમણે એવો સ્પષ્ટતાથી કહ્યું કે હું કોઈ મોટો કલાકાર નથી. ગુલામ મલી કે મહેંદી હસન કે કોઈ પણ એની સાથે મને સરખાવતા નથી, કારણ સરખાવતા નહીં કારણ કે હું કાદર મીર છું. આ એક કલાકારની મોટી નમ્રતા છે. આજે આપણે જોયું તો બધા પોતાને વોઇસ ઓફ રફી, વોઇસ ઓફ લતા, વોઇસ ઓફ આશા લખ્યા જ કરે, વોઇસ ઓફ મુકેશ, પણ આ કલાકાર માટે નમ્રતા છે. વાત નંબર બે, જે ગઝલો ગાઈ બધી જ ક્લાસિકલ રાગ ઉપર આધારિત હતી, એક પણ રાગ વિનાની નહોતી. છતાં એમણે શું કહ્યું, હું કોઈ રાગ રાગણી જાણતો નથી. વાત એમની એક રીતે સાચી છે કે ક્લાસિકલ મ્યુઝિક એ સમુદ્ર છે, પણ એમની પાસે નોલેજ છે એ હું જાણું, કારણ છેલ્લા 35 વર્ષથી અમે એની જોડે બેઠક કરીએ છીએ. અને અત્યારે હું અમેરિકાથી નીકળતા મેગેઝિનમાં જે ક્લાસિકલ અંગે લખું છું, રાત્રે 10 વાગે બેસું, સવારે 5 વાગે જે આર્ટિકલ ભલે એટલું હોય એ લખતા, ત્યારે ક્યારે પણ રાગમાં મૂંઝવણ હોય તો એમને ફોન કરું છું. ખાસ કરીને એવા એવા કેટલાક રાગ છે કે તમે સાંભળો તો પણ એ તમને ક્યાંક લઈ જાય. સૌથી સીધો રાગ છે ભોપાલી, બધા કહે છે
ભોપાલી દેશકારમાં સાવ થોડોક ફરક છે. તમે જરાક ચાંતરી જાઓ સાંભળવામાં તો તમે એને ભોપાલી કહી દો. કાદરભાઈ રાઈટ, જરાક રેના થોડુંક દબાઈ જાય તો એ દેશકાર થઈ જાય. હવે આ સમજ છે ને એ કાદરભાઈમાં છે. એવો ને એવો બીજો રાગ છે, સોહિણી અને હિંડોલ. હિંડોલ ની સોહિણીમાં તફાવત કંઈ જ નથી, રીસદનો ફરક છે. એમાં તમે જો રીસદને ટચ થઈ ગયા તો હિંડોલ થઈ જાય અને સીધા જાઓ તો સોહિણી. આ વસ્તુઓ જ્યારે રાત્રે હું સાંભળતો હોઉં ગીત ત્યારે થોડુંક મૂંઝવણ આવે તો એમને કહું કે શું છે આમાં. એ પરફેક્ટ કહે છે મને, એ પ્રમાણે આગળ વધું છું. એવા જ બીજા એક મિત્ર છે હરેશભાઈ ગજર, એ પણ મને ઘણી વાર કહેતા હોય છે. એક વખત તો મારા લેખમાં મોટી ભૂલ થઈ ગઈ હતી. પંડિત રવિશંકરે જે ગીત માલકાંસમાં ગાયું હતું, શબ્દો એને પણ પિક્ચરમાં હતા. જ્યારે ફિલ્મમાં જે ગીત હતું ને એ રાગ ઉપર નહોતું, છતાં મેં રાગ લખ્યો હતો માલકાંસ, પણ એ માલકાંસ નહોતું. માલકાંસ ગાયું હતું રવિશંકરે અને મેં એ લખ્યું હતું કે રવિશંકરનું છે એટલે માલકાંસ છે. તમે સાંભળો ફિલ્મે ગીત તો એ માલકાંસ નહોતું. એટલે આવો ડેપ્થ છે એમની પાસે, છતાં એ કહે છે કે મને ખબર નથી કોઈ રાગની. આ એક નમ્રતા સિવાય કાંઈ નથી. અત્યારે કલાકારો તો આપણા કચ્છી ભાષામાં ફાંકા મારતા હોય, કોઈ જાતનો એમને અહમ નથી. એમણે ઓસમાણ મેરની પણ વાત કરી. ઓસમાણે એમને ક્યારે કીધું કે કાદર તું ભુજ છડ તો મુથી આગ્યા નીકળ્યો ને, પણ એ કહે છે કે નહીં મારે વતન નથી મૂકવું, પૈસો ભગવાન કરશે તો મળી જશે, અલ્લાહની મહેરબાની હશે બધું થઈ જશે, પણ વતન મારે છોડવું નથી. એટલે ઓસમાણ મીરથી સિનિયર હોવા છતાં એ આપણા અહીંયાની કચ્છની સેવા કરે છે સંગીતમાં, એમને ધન્યવાદ છે. અહીંયા સંગીતના લવર્સ બેઠા છે. દિવસો જુદાઈના જાય છે. કોઈ નોંધ્યું કે એમાં ભલે રફીનું છતાં એ સાથે કોની અસર લઈ આવ્યા હતા, કોઈ કહી શકશે? દિવસો જુદાઈના રહી જશે. ભાઈ રફી સાથે અમને પુરુષોત્તમ ઉપાધ્યાયનો જશે જે લીધું ને એ પુરુષોત્તમ ઉપાધ્યાયનો હતો. મને લાગે જ્યાં બેઠા છે કોઈ કહે તો આ વાત નોંધી હશે. એની આવ અઘરી વસ્તુ છે, સંગીત જ અઘરું છે. પછી એવી રીતે દબા દબા ઝૂકી ઝૂકી કોઈ પણ સાચું નથી કહેતું, ડબા ડબા બોલે છે. દનું જે સ્પષ્ટ ઉચ્ચાર એમણે કહ્યું કે આમાં જે દનો ઉચ્ચાર છે, કેટલાય ગાયકોને સાંભળ્યા છે એ દબા જે છે એ દબા આ રીતે બોલાય, બધા ડબા ડબા કે દબા દબા કે એવું નથી. એમણે બહુ સ્પષ્ટ ઉચ્ચાર કર્યો. એની આવ કોંગ્રેચ્યુલેશન રહીમ, અને આપણે બધાને ખૂબ આનંદ કરાવ્યો એ બદલ હરીભાઈ, કાદર અને જીગરનો ત્રણેયનો આભાર. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ સોનેજીભાઈ. આજે આજના કાર્યક્રમમાં તમામ પધારેલા સંગીત પ્રેમીઓનું હરિભાઈ ગોર વતીથી આપ સર્વેને સન્માન કરું છું. આપણે આગળનો કાર્યક્રમ કાદરભાઈ મીરને સાંભળશું. સાહેબે વાત કરી ને, રાગ કોઈ દી બોલતો નથી પણ આજે બોલું છું. મારો બોલવાનો વિષય નથી, હું ગાઈને બોલી બોલવાનું ખરું પણ ગાઈને બોલું. રાગ એક એવી ચીજ છે જે મોટા મોટા આપણા જે ક્લાસિકલના જેને તાનસેન કહી શકીએ, કે ભીમસેનજી છે કે અજય ચક્રવર્તી છે પુષ્કર છે જે કોઈ છે, એ લોકો હમણાં મેં એક ઇન્ટરવ્યૂ સાંભળ્યો હતો, આપણે બધા કદાચ સાંભળ્યો હશે, રાજન સાજન મિશ્રા પંડિતજી, કે પંડિતજી આપ રાગ કે બારે મેં ક્યાં બોલતે હો, મેં ઇતના સિખાવું નહીં હું કે મેં રાગ કે બારે મેં કુછ બોલ સકું. આજે ભારત વર્ષના બહુ બહુ ઊંચી કક્ષાના જેને જેના પદ્મભૂષણના ના લોકો એવા એવોર્ડ મળ્યા છે, અગર એક માલકોંસ કા ગાંધા સહી લગ જાય તો મેરી જીવન યાત્રા સફળ, સંગીત યાત્રા સફળ. આપણું સંગીત, કારણ કે આપણું સંગીત છે દૈવી સંગીત છે, સામવેદમાં આખો સંગીતનું વેદ, એની ઉત્પત્તિ આ છે. એટલે આપણે એને એમ સમજી લઈએ બસ ગાવું, એટલે અત્યારે એમને એમ નથી કહેતો પણ સ્ટેજમાંથી ચડતા પહેલાં બહુ બીક લાગે, કારણ કે આ તો ઉપાસના છે. અને મારા જેવા નાના ગાયકો, કારણ કે સા ને સાત હોય જ બહુ મોટી ચીજ છે, સાત સ્વરો છે, ચાર કોમળ છે, મધ્યમ તીવ્ર છે, બાર સ્વરોમાં આપણે આખી દુનિયાના તમામ રાગ આવી ગયા. પણ બાર સ્વરો એક પહેલો સા ક્લિયર થઈ જાય ને તો બધા તમારે, કારણ કે રાજા એ છે, જો સા પર કંટ્રોલ આવી ગયો તો પછી તો બીજા પ્રશ્ન ઓટોમેટિક તમારા થઈ જશે, ત્યાં સુધી ન થાય.
અને ગુરુ વગર આપણામાં હરી રૂઠે ગત એક હે જો ગુરુ શરણ મેં જાય, ગુરુ રૂઠે ગત એક નાહી હરિયે ન હોત સાહે, ગુરુનું ઈ માતમ છે કે અગર ભગવાન રૂઠી જાય ને તો ગુરુના ચરણોમાં જઈને વિનંતી કરો ને તો ગુરુ તમને એના કરતા માફ કરાવી શકે, પણ જો ગુરુ રૂઠી જાય ને તો પછી તમને ભગવાને સાહે ન કરે, યાદ રાખી લેજો. અગર ગુરુ નથી કોઈ બાબતમાં તો ઈ શું હોય, જેને ગુરુનો હોય ને તમીજ જ ન હોય. પહેલી વાત આ તમને સીધી ભાષામાં વાત કરી દઉં, સંગીત એક એવી ચીજ છે ને કે તમીજ, પહેલી તમીજ હોવી જોઈએ. તમીજ નથી તો કાંઈ નથી, સંગીતમાં તમીજની વસ્તુ છે, એની સાથે છેડછાડ ન થાય જે છે. અને રાગની વાત તો સાહેબ એ વાત કરીને હમણાં બહુ મોટી વાત કરી નાખી કે એક એક ખાલી નાનકડો તમે એક જ રાગ હોય આરોહરોમાં એ લાગતા હોય, વાદી સમાધિ લાગતા હોય, અનુવાદી વિવાદી સ્વરો એ લાગતા હોય, પણ એની પેટર્નથી તમને ખબર પડે. અમે ભોપાલીની વાત કરી, રે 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 આ ભોપાલી ને આ દેશકાળ બસ આ પેટર્ન બદલે રાગ બદલી ગયો. હવે ભોપાલીમાં સારે ગ પ ધ સા ધ પ ગ ધ સા, હવે તમે સારે ગ પ ધ સા આ જ સ્વરૂ છે, એમાં એક જ આમાં શુદ્ધ ગાંધાર લાગે. ખાલી તમે કોમળ ગાંધાર લગાડી છે તમે બધા કહી દેશો રાગ બદલી ગયો, એ ખાલી એક જ સ્વર બદલાવું છું. આ સારે ગ એક ગાંધાર બદલાવ્યો, ખાલી સુતુમાંથી કોમળ કર્યો, સિદ્રન નહીં થઈ ગયો. તો આ બધી રાગ એક એવી ચીજ છે જે અશોકભાઈ ની એક ફરમાઈશ છે એટલે જરાક લઈ લઉં. એક જિંદગી મેં તો સભી પ્યારી કિયા કહેતે હૈ, જિંદગી મેં તો સભી પ્યારી કિયા કહેતે હૈ, મેં તો મર કર ભી મેરી જાન તુજે ચાહુંગા, જિંદગી સભી પ્યારી કહેતે હૈ, જિંદગી સભી પ્યારી કહેતે હૈ, મેં તુમ્હે કહી મેરી જાન તુમ્હે ચાહુંગા, તું મિલા હૈ તો યે એહસાસ હુઆ મુઝકો, તું મેરા હૈ તો યે એહસાસ હુઆ મુઝકો, યે મેરી ઉમર મોહબ્બત કે લિયે હોરી હૈ, એક ઝદા સા ગમે કભી હક હૈ મુઝકો,
रफ्ता रफ्ता वो मेरी हस्ती का संदे फिर
जब हुआ जीत
શાંતિથી સાંભળ્યો એટલે આપ સર્વેનો દિલથી તહે દિલથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હરિભાઈનો એમનાથી વધારે આભાર.